answer of sum number 3, ledger posting in the books of Messrs. Chicky and Brothers. Sum number 3, journal entry in the books of Messrs. Chicky and Brothers for the period of 1st June to 30th June. ત્યાર આપણે સમ નંબર 3 જે છે એનું લેજર પોસ્ટિંગ કરશું ઇન ધ બુક્સ ઓફ એકાઉન્ટ ઓફ ચિકી એન્ડ બ્રધર્સ. ચિકી એન્ડ બ્રધર્સના બુક્સ ઓફ એકાઉન્ટમાં આપણે સમ નંબર 3 નું લેજર પોસ્ટિંગ કરશું ફ્રોમ ધી જર્નલ એન્ટ્રી. તો ફર્સ્ટ જર્નલ એન્ટ્રી છે એના ઉપરથી આપણે લેજર પોસ્ટિંગ અત્યારે કરીએ. ફર્સ્ટ જર્નલ એન્ટ્રી એઝ ઓન 10 જૂન. ટોટલ 12 ટાઈપ્સ ઓફ એકાઉન્ટ, 12 પ્રકારના એકાઉન્ટ આપણે ક્રિએટ કરવાના આવશે. વન બાય વન એક્સપ્લેન કરી દઉં. First of all, ledger posting in the books of Chicky and Brothers, sum number 3. Journal entry પહેલા તો શું કહેતો કે ભાઈ એક sum number 3 ની અંદર transaction number 1 as on 10 June cash paid toward the wages of 12,000. મતલબ કે વેજીસ આપણે ચૂકવેલી હતી, મજૂરી ચૂકવેલી હતી, એના ઉપર આપણે રોકડા પૈસા કેશ પેડ કરેલી હતી એવી જનરલ એન્ટ્રી આવતી હતી. ફ્રોમ ધ જનરલ એન્ટ્રી આન્સર શું થતો હતો જનરલ એન્ટ્રીનો? તો કે વેજીસ એકાઉન્ટ ડેબિટ ટુ કેશ એકાઉન્ટ ક્રેડિટ 12,000 રૂપીસ. હિયર વેજીસ એકાઉન્ટ તો કે ડેબિટ થાય છે તો વેજીસ એકાઉન્ટમાં ફર્સ્ટ ઓફ ઓલ એન્ટ્રી પડશે વેજીસ એકાઉન્ટ લેજર પોસ્ટિંગ. તો વેજીસ એકાઉન્ટ જે છે આપણે ક્રિએટ કરેલ છે સેકન્ડ નંબર વેજીસ એકાઉન્ટ. અહીંયા વેજીસ જે છે એ ડેબિટ થાય છે તો ડેબિટ સાઈડ જવું પડશે. ડેટ 10th જૂન. પર્ટિક્યુલર સામે કયું એકાઉન્ટ આવશે તો કે કેશ ટુ કેશ અકાઉન્ટ 12,000. તો ફર્સ્ટ એન્ટ્રી. સેકન્ડ એન્ટ્રી અહીંયા તો કે કેશ જે છે એ ક્રેડિટ થાય છે. ધેન સેકન્ડ એન્ટ્રી ઇન કેશ બુક ક્રેડિટ સાઇડ. સેકન્ડ એન્ટ્રી કેશ બુક ક્રેડિટ સાઇડ એઝ ઓન 10th જૂન. નામ કોનું આવશે? બાય વેજીસ અકાઉન્ટ અમાઉન્ટ 12,000. ઠીક છે. Then after transaction number 2 11th June rent paid by the check 10,000 rupees. તો રેન્ટ જે છે આપણે ચૂકવેલું છે. રેન્ટ ઇઝ એન એક્સપેન્સ ફોર અસ. આપણા માટે રેન્ટ જે છે એક પ્રકારનો ખર્ચ હતો. અહીંયા રેન્ટ એકાઉન્ટ જે છે મતલબ કે રેન્ટ એક્સપેન્સ એકાઉન્ટ જે છે અહીંયા ડેબિટ થાય છે. ધેન ફર્સ્ટ એન્ટ્રી આવશે રેન્ટ એક્સપેન્સ એકાઉન્ટમાં ડેબિટ સાઇડ. થર્ડ એકાઉન્ટ અહીંયા છે થર્ડની ફોર્થ એકાઉન્ટ જે છે રેન્ટ એક્સપેન્સ એકાઉન્ટ ડેબિટ સાઇડ. ટ્રાન્ઝેક્શન 11th જૂન. તો 11th જૂન રેન્ટ એકાઉન્ટમાં રેન્ટ એક્સપેન્સ એકાઉન્ટમાં નામ કોનું આવશે તો કે સામે કોણ છે? બેંક ટુ બેંક એકાઉન્ટ અમાઉન્ટ 10,000. સેકન્ડ એન્ટ્રી તો કે બેંક એકાઉન્ટમાં ક્રેડિટ સાઇડ. અહીંયા બેંક એકાઉન્ટ ક્રેડિટ થાય છે તો સેકન્ડ એન્ટ્રી બેંક એકાઉન્ટમાં બેંક એકાઉન્ટની અંદર ક્રેડિટ સાઇડ એઝ ઓન 11th જૂન. એક્સપેન્સ કયો આવશે તો કે બાય રેન્ટ એક્સપેન્સ અકાઉન્ટ અમાઉન્ટ 10,000. નેક્સ્ટ ઠીક છે. નેક્સ્ટ જે છે નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન એઝ ઓન 30th જૂન. એઝ ઓન 30th જૂન સેલેરી પેડ બાય કેશ ટુ મિસ્ટર ચરણ. ચરણને આપણે સેલેરી મતલબ પગાર ચૂકવેલો હતો. સેલેરી ઇઝ એન એક્સપેન્સ ફોર અસ. આપણા માટે પગાર એક ખર્ચ છે. અહીંયા સેલેરી એકાઉન્ટ ડેબિટ થાય તો સેલેરી એકાઉન્ટમાં આપણે જઈશું. સેલેરી એકાઉન્ટ નંબર 5. સેલેરી અહીંયા ડેબિટ થાય છે તો ડેબિટ સાઇડ. ટ્રાન્ઝેક્શન ડેટ 30 જૂન. સેલેરીની સામે નામ કોનું આવેલું તો કે કેશ તો કે ટુ કેશ અકાઉન્ટ અમાઉન્ટ 12,000. amount 12,000. Then after second entry cash account માં અહીંયા cash account credit થાય છે at that time. second entry in the cash account credit side. cash account first આપેલું છે credit side as on 30 June. નામ આવશે by salary
account 12,000. Next entry is on 14 June. Stationery expense by bank. Check paid for the expense of stationery. કે સ્ટેશનરી પરચેસ કરેલા હતા ફ્રોમ કાગઝ એન્ડ કંપની પાસેથી, એના માટે આ 5,000નો ચેક જે છે પેડ કરેલો હતો. જનરલ એન્ટ્રી તો કે સ્ટેશનરી એકાઉન્ટ ડેબિટ ટુ બેંક એકાઉન્ટ ક્રેડિટ એવી થતી હતી. અહીંયા સ્ટેશનરી એકાઉન્ટ ડેબિટ થાય તો ફર્સ્ટ લેજર પોસ્ટિંગ ઇન ધી સ્ટેશનરી એકાઉન્ટ ડેબિટ સાઇડ. અહીંયા સ્ટેશનરી એકાઉન્ટ નંબર 6 ડેબિટ સાઇડ એઝ ઓન 14 જૂન. નામ કોનું આવશે તો કે સ્ટેશનરી સામે છે ટુ બેંક, તો કે આવશે અહીંયા ટુ બેંક અકાઉન્ટ amount 5,000. Second entry in the bank account credit side. Second entry the bank account માં credit side as on 14 June. As on 14th June by stationery expense account amount 5,000. Then after transaction as on 15th June, cash received as an interest received by cash, કે આપણને વ્યાજ મળેલું હતું. interest is an income for us. અહીંયા આપણા માટે ઇન્કમ જે છે, વ્યાજ જે છે, ઇન્ટરેસ્ટ છે, આપણા માટે ઇન્કમ છે, રોકડા પૈસામાં મળતું હતું. then cash account ડેબિટ થાય છે તો ફર્સ્ટ લેજર પોસ્ટિંગ આવશે in the cash account debit side. cash account debit side as on 15th June. નામ કોનું છે તો કે ટુ ઇન્ટરેસ્ટ રિસીવ્ડ, ટુ ઇન્ટરેસ્ટ ઇન્કમ એકાઉન્ટ. અમાઉન્ટ કોનો કેટલી આવશે તો કે 14,000. સેકન્ડ એન્ટ્રી ઇન્ટરેસ્ટ ઇન્કમ એકાઉન્ટની અંદર અકાઉન્ટ નંબર 7. અકાઉન્ટ નંબર ઇન્ટરેસ્ટ અહીંયા આપણને મળેલું છે 15th ટ્રાન્ઝેક્શનની અંદર. being the amount of cash receive, ઓકે, કેશ મળેલી છે, ઇન્ટરેસ્ટ રિસીવ થાય છે. સેકન્ડ એન્ટ્રી ઇન્કમ જે છે, ઇન્ટરેસ્ટ જે છે આપણા માટે ઇન્કમ છે. then ઇન્ટરેસ્ટ ઇન્કમ એકાઉન્ટ આવશે, ઇન્ટરેસ્ટ ઇન્કમ એકાઉન્ટ અકાઉન્ટ નંબર 10. અહીંયા ઇન્ટરેસ્ટ જે છે ક્રેડિટ થાય, then ક્રેડિટ સાઇડ જવું પડશે. ડેટ 15 જૂન by cash account 14,000. ઠીક છે. નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન નંબર 17th જૂન. કમિશન રિસીવ બાય બેંક, મતલબ કે બેંકમાં આપણને કમિશન મળતું હતું. બેંક એકાઉન્ટ ડેબિટ ટુ કમિશન એકાઉન્ટ ક્રેડિટ. હિયર બેંક એકાઉન્ટ ડેબિટ થાય છે તો બેંક એકાઉન્ટમાં ફર્સ્ટ ઓફ ઓલ ટ્રાન્ઝેક્શન થશે બેંક એકાઉન્ટ ડેબિટ સાઇડ. બેંક એકાઉન્ટ ડેબિટ સાઇડ એઝ ઓન 17 જૂન. નામ કોનું આવશે, કમિશન રિસીવ થાય છે તો ટુ કમિશન અકાઉન્ટ amount 6,000. Second entry in the commission account credit side. Commission account માં credit side as on 17th June by bank account $6,000. Then after transaction number 18 June, being the amount of cash received toward rent from Mr. Modi wide receipt number so and so. કે મિસ્ટર મોદી પાસેથી આપણને તો કે રેન્ટ જે છે એ રિસીવ થતું હતું. બિંગ ધ અમાઉન્ટ કેશ રિસીવ, રેન્ટ જે છે અહીંયા રિસીવ થાય છે, મારા માટે એક્સપેન્સ નથી. રેન્ટ રિસીવ ફ્રોમ મિસ્ટર મોદી, મોદી પાસેથી આપણને રેન્ટ જે છે એ મળે છે, રેન્ટ રિસીવ. તો અહીંયા એની અંદર કેશ એકાઉન્ટ ડેબિટ થશે તો ફર્સ્ટ ઓફ ઓલ કેશ એકાઉન્ટમાં એન્ટ્રી એઝ ઓન 18 જૂન. રેન્ટ રિસીવ થાય છે તો અહીંયા આવશે ટુ રેન્ટ અકાઉન્ટ અમાઉન્ટ 8,000.
સેકન્ડ ટ્રાન્ઝેક્શન રેન્ટ એકાઉન્ટની અંદર, રેન્ટ ઇન્કમની અંદર અહીંયા રેન્ટ એક્સપેન્સ હતો, અહીંયા આ રેન્ટ જે છે એ ઇન્કમ છે. ધેન રેન્ટ ઇન્કમ અકાઉન્ટ નંબર 9 એઝ ઓન 18 જૂન. નામ આવશે કેશનું બાય કેશ અકાઉન્ટ અમાઉન્ટ 8000. નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન એઝ ઓન 19 જૂન. અહીંયા બેંક જે છે ડેબિટ થાય છે, શું રિસીવ થાય છે? ઇન્ટરેસ્ટ રિસીવ બિંગ ધ અમાઉન્ટ ઓફ રિસીવ ઇન્ટરેસ્ટ રિસીવ્ડ ફ્રોમ ધ બિરજુ. તો બેંક એકાઉન્ટ અહીંયા ડેબિટ થાય, તો ફર્સ્ટ એન્ટ્રી ઇન ધ બેંક એકાઉન્ટ ડેબિટ સાઇડ. ફર્સ્ટ એન્ટ્રી બેંક એકાઉન્ટની અંદર ડેબિટ સાઇડ. ટ્રાન્ઝેક્શન એઝ ઓન 19 જૂન. નામ કોનું આવશે? ટુ ઇન્ટરેસ્ટ અકાઉન્ટ, બીકોઝ ઇન્ટરેસ્ટ રિસીવ થાય છે તો ઇન્ટરેસ્ટ ઇન્કમ અકાઉન્ટ 10,000. સેકન્ડ એન્ટ્રી ઇન્ટરેસ્ટ રિસીવ થાય છે, મળે છે, તો આપણા માટે ઇન્ટરેસ્ટ ઇન્કમ છે, તો ઇન્ટરેસ્ટ ઇન્કમ અકાઉન્ટ આપેલું હતું ક્યાંક. અહીંયા ઇન્ટરેસ્ટ એક્સપેન્સ એ નથી ધ્યાનમાં લેવાનું, ઇન્ટરેસ્ટ ઇન્કમ અકાઉન્ટ, ઇન્ટરેસ્ટ ઇન્કમ અકાઉન્ટ. સેકન્ડ એન્ટ્રી અહીંયા ક્રેડિટ સાઇડ એઝ ઓન 19th જૂન. નામ આવશે બાય બેંક અકાઉન્ટ બાય 10,000. નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન એઝ ઓન 20th જૂન. કેરેજ આઉટવર્ડ પેડ બાય કેશ. રોકડાથી આપણે કેરેજ આઉટવર્ડ પેડ કરેલું છે. કેરેજ આઉટવર્ડ મતલબ કે જાવક માલ ગાડા ભાડું, કેરેજ આઉટવર્ડ. then first transaction in the account of carriage outward debit side, તો carriage outward એકાઉન્ટમાં ડેબિટ સાઇડ એઝ ઓન 20th જૂન. નામ કોનું આવશે? તો કે બેંક કેશથી પેડ કરેલા છે, તો કે ટુ કેશ અકાઉન્ટ અમાઉન્ટ 3000. નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન કેશ એકાઉન્ટ ક્રેડિટ. કેશ એકાઉન્ટની અંદર ક્રેડિટ સાઇડ એઝ ઓન 20 જૂન. ત્યાં નામ આવશે બાય કેરેજ આઉટવર્ડ એકાઉન્ટ બાય 3000. then after next transaction number as on 22, transaction number 22 June. Carriage inward account debit and cash account credit. Carriage inward means કે આવક માલ ગાડા ભાડું. Carriage inward is an expense for us. So first of all carriage inward account debit side, carriage inward account debit side. The next transaction in the carriage inward account as on 22 June. નામ કોનું આવશે? સામે કોણ છે? તો કે કેશ. ટુ કેશ અકાઉન્ટ અમાઉન્ટ 2000. then after next transaction તો કે કેશ એકાઉન્ટની અંદર ક્રેડિટ સાઇડ. તો નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન ઇન ધ કેશ એકાઉન્ટ ક્રેડિટ સાઇડ એઝ ઓન 22 જૂન બાય કેરેજ ઇનવર્ડ એકાઉન્ટ. IW means કે ઇનવર્ડ એક્સપેન્સ એકાઉન્ટ 2000. તો ટોટલ 22 જૂન સુધીની એન્ટ્રી જે છે આપણે કમ્પ્લીટ કરી લીધી. સમ નંબર 3 માં. નાવ ઇટ્સ ટાઈમ ટુ ક્લોઝ અવર અકાઉન્ટ, મતલબ કે આપણા જે અકાઉન્ટ જે છે આપણે એને ક્લોઝ કરશું અને એની ફાઇનલ બેલેન્સ ઓફ ધી અકાઉન્ટ જે છે ફાઇન્ડ આઉટ કરશું. તો ટ્રાન્ઝેક્શન જે છે ટોટલ લેજર પોસ્ટિંગ થઈ ગયું. ધેન આફ્ટર એની અંદર ટોટલ 12 ટાઈપ્સ ઓફ એકાઉન્ટ હતું. 12 ટાઈપ્સની અંદર જોઈ લે ક્યાં ક્યાં છે. ફર્સ્ટ ઓફ ઓલ આવશે કેશ એકાઉન્ટ. કેશ એકાઉન્ટની અંદર કેશ અકાઉન્ટની અંદર ફર્સ્ટ ઓફ ઓલ ટોટલ અહીંયા આપેલો છે. અહીંયા સાઈડ ટોટલ ઓફ ધી ક્રેડિટ સાઇડ ઇઝ ટોટલ 29,000 એન્ડ ટોટલ ઓફ ડેબિટ સાઇડ ઇઝ 22,000. તને અહીંયા
બાકીની જે બેલેન્સ છે ફાઇન્ડ આઉટ કરવી પડશે. 29,000 લેસ 22,000, ટોટલ આવશે અહીંયા 7,000. ડેબિટ સાઇડ 7,000, ડેબિટ સાઇડ અહીંયા આવશે એઝ ઓન 30th June to balance carry forward 7,000. So first account is a cash account, a close. Then after wages account. Wages account માં અહીંયા ટોટલ આવશે 12,000. તો અહીંયા પણ આવશે 12,000. અહીંયા 12,000 shortfall છે credit side. Then 12,000 closing balance as on 30th June by balance carry forward 12,000. Then after account number 3, અહીંયા ટોટલ કેટલો આવશે તો કે 10 and 6, ટોટલ આવશે અહીંયા 16,000. જે કોલમની કે જે રોની જરૂર નથી એને હું ડિલીટ કરી નાખું અહીંયાથી. તો અહીંયા ટોટલ કેટલો આવશે તો કે ભાઈ 16,000. then અહીંયા પણ આવો જોઈએ 16,000. there is a shortfall of 1,000 because 10 and 5 15,000 આપેલા છે. 1,000 ને અહીંયા આપણે એડ કરશું એટલે અહીંયા ક્લોઝિંગ અમાઉન્ટ કેટલી આવશે 1,000. અહીંયા આવશે 30 June by balance carry forward 1,000. then after sum number 4, account number 4, debit side 10,000, credit side પણ આવશે 10,000. there is a shortfall of 10,000 the credit side. then 10,000 અહીંયા last date of the month as on 30th June by balance carry forward. આ લઈ ગયા, બાકી આગળ લઈ ગયા મીન્સ કે ગુજરાતીમાં. then after account number 5, salary expense 12,000 in the debit side, then 12,000 in the credit side. There is a shortfall of 12,000 in credit side as on last date 30th June by balance carry forward 12,000. then after account number 6, stationery expense 5,000 debit, then 5,000 આવશે credit. 5,000 shortfall credit side, અહીંયા 5,000 balance, closing balance of the account, last date of the month 30th June by balance carry forward 5,000. then after interest expense account ની કોઈ જરૂર નથી પડેલી, તો interest આપણા માટે કોઈ એક expense નથી, કોઈ પણ જગ્યા ઉપર નથી આવેલો, તો આ ટ્રાન્ઝેક્શન આપણે અત્યારે અહીંયા સ્કીપ કરશું. then after account number 8, અહીંયા બેંક એકાઉન્ટ ક્રેડિટ સાઇડ 6,000, then ડેબિટ પણ થશે 6,000. there is a shortfall of 6,000 in the debit side, then 6,000 debit side બેલેન્સની ફિગર મૂકવો પડશે. અહીંયા એકાઉન્ટ ક્લોઝ 30th June to balance carry forward 6,000. next transaction rent income account 8,000 credit side, total તો 8,000 debit side. shortfall 8,000 ની બેલેન્સિંગ ફિગર વધશે. last date of the month as on 30th June to balance carry forward. then after transaction number account number 10, interest income, total કેટલા આવશે 10 and 14 24,000, credit side 24,000, debit side અહીંયા લાસ્ટ બેલેન્સ કેટલી આવશે 24,000 ક્લોઝિંગ, 24,000 ક્લોઝિંગ. અહીંયા આવશે 30 June to balance carry forward 24,000. then after transaction number account number 11, 3,000 debit side, then total આવશે 3,000 debit side,
3000 credit side, there is a shortfall of 3000. 3000 balancing figure as on 30 June by balance carry forward 3000. Then after last account, carriage inward account, 2000 in credit side, sorry debit side, and 2000 in credit side. Shortfall 2000, last balancing figure 2000, last date 30th June by balance carry forward 2000. ठीक है. સો ટોટલ 12 ટાઈપ ઓફ એકાઉન્ટ એની અંદર એક એકાઉન્ટ જે છે ઇન્ટરેસ્ટ એક્સપેન્સ એકાઉન્ટની કોઈ રિક્વાયરમેન્ટ નથી. બાકીના એકાઉન્ટ તમે લોકો ક્રિએટ કરજો અને તેના આપણે એની ક્લોઝિંગ બેલેન્સ ફાઇન્ડ આઉટ કરજો. તેને આપણે એની ટ્રાયલ બેલેન્સ ક્રિએટ કરશો તો ડેબિટ સાઇડ એન્ડ ક્રેડિટ સાઇડ બોથ અમાઉન્ટનું ટોટલ જે છે એ ઇક્વલ તમને મળી જશે. સો ઇટ વોઝ યોર સમ નંબર 3. દેન આફ્ટર સમ નંબર 4 એન્ડ સમ નંબર 5 જે છે હું નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરીશ. દેટ વી વિલ ડિસ્કસ ઇન એ નેક્સ્ટ લેક્ચર.